सूरत शहर में हार्ट अटैक थी मौत नो सिलसिलो यथावत छे। सूरत शहर में आज एक दिवस में बे लोगों ना हार्ट अटैक थी मौत निपजा छे। पाले पॉइंट प्रतिष्ठा कॉम्प्लेक्स ना 52 वर्षीय वॉचमैन ने हार्ट अटैक आव्यो। जम्या बाद छाती में दुखाव थता ढळी पड्या हता रामजी भाई। बने ना मृत्यु ने पोस्टमोर्टम माटे पीएम रूम खसेड़ाया छे। मौत नु साचुं कारण पीएम रिपोर्ट बाद ज जाणी शकाशे। तो सूरत में हार्ट अटैक की घटना सीसीटीवी में कैद थी। फोन पर बात करता सिक्योरिटी गार्ड नु मौत निपजू। हार्ट अटैक ना लीधे मौत थया होवानुं अनुमान छे। 35 वर्षीय गंगा विष्णु ठाकुर नु शंकास्पद हार्ट अटैक ना कारणे मौत थयानुं अनुमान लगावाई रह्युं छे। खटोदरा नी संतारावाड़ी खाते आवेल खानगी कंपनी में मृतक सिक्योरिटी गार्ड तरीके नौकरी करतो हतो। ज्यां फरज पर हाजर तबीबोए मृत जाहिर कर्यो। मौत नु सचोट कारण पीएम रिपोर्ट बाद आवशे। तो हार्ट अटैक थी वधु एक नु मौत निपजू छे। राजकोट में 48 वर्षीय व्यक्ति नु मौत निपजू। सुखा भालाड़ा नामना व्यक्ति नु मौत निपजू छे। छाती में दुखाओ थता हॉस्पिटल खसेड़ाया हता। हॉस्पिटल में डॉक्टरे मृत जाहिर कर्या। तो वडोदरा में वधु एक युवक नु हार्ट अटैक थी मौत निपजू छे। आजवा रोड पर 35 वर्षीय युवक नु हार्ट अटैक ना कारणे मौत निपजू। रविवारे प्रति शिंदे नामना युवके छाती में दुखावानी फरियाद करी हती। जे बाद एसएसजी हॉस्पिटल खसेड़ायो हतो। जेमा फरज परना तबीबोए तेने मृत जाहिर कर्यो हतो। 8 दिवस में शहर में हार्ट अटैक थी 6 ना मौत निपजा छे। सूरतनी स्मीमेर हॉस्पिटल में दवाओनी घट पड़ी छे। अस्थमानी दवा घटता दर्दीओने हालाकी पड़ी। दवा माटे दर्दीओने धरमना धक्का खावा पड़ी रहा छे। स्मीमेरमां सूरत उपरांत दक्षिण गुजरात अने महाराष्ट्र थी पण दर्दीओ आवे छे। जरूरी दवाओ न मळता दर्दीओ परेशान थी रहा छे। आर्थिक रीते नबळा दर्दीओ बहारथी दवा खरीदवा मजबूर बन्या छे। हॉस्पिटल में पूरता स्टॉक है अस्थमा की जो दवाई है उसके लिए। जैसे कि हफ्ता भर पहले एक डेरिफेलिन करके जो गोली होती है वो उस स्टॉक में कम हुई थी तो उसका ऑर्डर प्लेस कर दिया गया था हफ्ते भर पहले और आज के दिन में आ जाएगी वो दवाई। और उसके बट उसके रिप्लेसमेंट में हमारे पास दवाई है। तो स्वीमर हॉस्पिटल ना सुपरिटेंडेंट नो दावो हॉस्पिटल में दवा नो पूरतो स्टॉक छे। दवाओ आज आवी जशे। दर्दीओ वधवाथी स्टॉक ओछो थयो। वधु दवा खरीदवा माटे ऑर्डर पण आपी दीधो छे। मात्र एक ज टेबलेट नो जत्थो ओछो छे। वैकल्पिक दवाओनो पूरतो स्टॉक छे। વાત રાજકોટની। રાજકોટમાં રોગચાળો વકરી રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે। મનપા સંચાલિત આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે। શહેરમાં ગત સપ્તાહમાં શરદી ઉધરસના 822 કેસ અને ઝાડા ઉલટીના 180 જેટલા કેસ નોંધાયા હતા। તે ઉપરાંત ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે। વહેલી સવારથી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ જોવા મળી રહી છે। સતત વકરી રહેલા રોગચાળાના કારણે લોકોને કલાકોની લાંબી લાઇનોમાં ઉભા રહેવાની પણ ફરજ પડી રહી છે। રાજકોટ શહેરમાં રોગચાળો વકર્યો છે। હાલ જે રીતના વાત કરવામાં આવે તો ચિકનગુનિયા અને ડેન્ગ્યુના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે। ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે એ અત્યાર સુધી ચિકનગુનિયા અને ડેન્ગ્યુના કેસ ખૂબ જ ઓછા જોવા મળતા હતા, પરંતુ ગયા અઠવાડિયે જે છે એ 8-9 જેટલા કેસ જે ડેન્ગ્યુના જોવા મળ્યા હતા, તો આ ઉપરાંત 9 જેટલા કેસ છે એ ચિકનગુનિયાના પણ જોવા મળી રહ્યા હતા। ત્યારે હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે અત્યારે સિવિલ હોસ્પિટલ બહાર અત્યારે દર્દીઓ જે છે અલગ અલગ રોગ માટેની અત્યારે જે સારવાર લેવા માટે દર્દીઓ પહોંચી રહ્યા છે, તેમના સગાઓ છે અત્યારે પહોંચી રહ્યા છે। ત્યારે હાલ જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે સિવિલ હોસ્પિટલ બહાર અત્યારે દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે। 9:30 વાગ્યા આવ્યા છે ને અત્યાર સુધી હજી લાઈનમાં ઉભા છે, હજી વારો નથી આવ્યો અમારો। અમે સવારના આવ્યા છીએ અને અડધીથી એક કલાક લાગે છે, એટલે લાંબી લાઈન છે એટલે વાર તો લાગે કે કારણ અત્યારે રોગ ચાલુ છે એનું કંઈ ગેરંટી નથી કોને ચેપ લાગે કોણ ન લાગે અત્યારે। ચોક્કસથી હાલ જે રીતના રાજકોટ સિવિલ હોસ્પિટલ બહાર જે છે દર્દીઓના સંબંધીઓ પહોંચી રહ્યા છે, કેસબારી બહાર જે છે એક કલાક જેટલો સમય સુધી ઊભા રહ્યા બાદ
જે તેમનો વારો આવતો હોય છે ને ત્યારબાદ તેમનો કેસ નીકળતો હોય છે. તો એક તરફ જે છે તબિયત પહેલેથી જ ખરાબ હોય છે, ત્યારે લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ જ્યારે વારો આવતો હોય છે ત્યારે જે છે દર્દીઓની સ્થિતિ જે છે વધુ કથળી બનતી હોય છે, તેમના સંબંધીઓને ભારે હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે હાલ જે રીતના સિવિલ હોસ્પિટલ છે એ અત્યારે દર્દીઓથી જે છે ઉભરાઈ રહ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. હાર્દિક જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ. તો મહત્વના સમાચાર સામે આવ્યા છે. નકલીના કાળા કારોબાર વચ્ચે વધુ એક નકલી મસાલા બનાવતું કારખાનું ઝડપાયું છે. સુરતના પાંડેસરાના બમરોલી રોડ પર આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી નકલી મસાલા બનાવતું કારખાનું ઝડપાયું. આરોગ્ય વિભાગે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડા પાડતા બાપા સીતારામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પ્લોટ નંબર 69 અને 70માં કારખાનામાંથી મસાલો જપ્ત કર્યો છે. આરોગ્ય વિભાગે 6,121 કિલોગ્રામ અંદાજિત 22,71,900નો મુદ્દામાલ જપ્ત કર્યો. આ કારખાનામાં એવરેસ્ટ ચિકન મસાલા અને મટન મસાલાના પેકિંગ મળી આવ્યા. આરોગ્ય વિભાગે મસાલાના સેમ્પલ લઈ પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. મસાલામાં ભેળસેળ જણાશે તો સંચાલકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરાશે. આણંદના પેટલાદ તાલુકામાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. પેટલાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં શાળામાં વર્ગખંડનો અભાવ છે, જેથી શાળાના બાળકો બહાર બેસી ભણવા મજબૂર બન્યા. એક તરફ સૌ ભણે સૌ આગળ વધેના સૂત્રો સાથે રાજ્યમાં વેગવંતા બને છે, તો બીજી તરફ પેટલાદની ઘણી પ્રાથમિક શાળામાં જૂના વર્ગખંડ તોડી નખાયા બાદ બાળકોને ખુલ્લામાં અભ્યાસ કરવાનો વારો આવ્યો છે, જેથી જાગૃત નાગરિકોએ અપીલ કરી છે કે સરકારના પ્રાથમિક શિક્ષણ વિભાગ સત્વરે નવા વર્ગખંડ બનાવી ગામડાના પ્રાથમિક શિક્ષણને મજબૂત બનાવવામાં આવે. આવા બાળકોના આરોગ્ય અને શિક્ષણ માટે અને ખાસ કરીને શિક્ષણના ઉદ્ધાર માટે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને સારા નાગરિકો બનાવવા માટે રાજ્ય સરકારે શિક્ષણ ખાતાએ આ ઓરડાઓ તાત્કાલિક મરામત કરીને અથવા તો નવા બનાવીને બાળકોને બેસવાની અને ભણવાની સગવડતા પૂરી પાડવી જોઈએ. બાળકોને તો ખુલ્લામાં બેસવાની વ્યવસ્થા કરેલી છે. અહીંયા શાળામાં શેડ એસએનસીના સભ્યો તથા વાલીઓની મદદથી આ લોખંડના પત્તાનો શેડ અને એંગલની વ્યવસ્થા કરેલી છે, જેથી કરીને વૈકલ્પિક વ્યવસ્થા બાળકોને બેસવાની થાય. તો અમદાવાદમાં એમસીના ડમ્પરે અકસ્માત સર્જ્યો, એકનું મોત નિપજ્યું છે. ડમ્પર ચાલકે 6 વાહનોને અડફેટે લીધા. અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. જશોદાનગર 4 રસ્તા પર અકસ્માત થયો. આ અકસ્માતમાં 3 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા. ડમ્પર ચાલકે 100 ફૂટ સુધી વાહનોને ઢસડ્યા. 2 કાર, રિક્ષા અને 3 2-વ્હીલરને અકસ્માતે લીધા. તો આસપાસના લોકોએ ડમ્પર ચાલકને ઝડપી પોલીસને હવાલે કર્યો. અકસ્માત થતા 4 રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અમદાવાદના જશોદાનગરમાં ડમ્પરે અનેક વાહનોને અડફેટે લીધા. વાહન ચાલક નીતિશ બાવસાનું મોત નીપજ્યું છે, જ્યારે 2 ઇજાગ્રસ્તોને એલજી હોસ્પિટલમાં તબીબોની દેખરેખ હેઠળ સારવારમાં રાખવામાં આવ્યા છે, જ્યાં 1 મહિલાના હાથ ડમ્પરના ટાયર નીચે આવતા તેને ઓપરેશન હેઠળ લાવવામાં આવી છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.